Yes, good morning doctors. So organ function test આપણે gastric function test જોતા હતા બુક સત્યનારાયણ ચક્રપાની અને એની અંદર આપણે લાસ્ટ લેક્ચરની અંદર gastric functions કમ્પ્લીટ કર્યા હતા. પછી secretion of gastric acid and gastric HCl એટલે હાઇડ્રોક્લોરિક એસિડ જોયું હતું. ટેસ્ટ જોતા હતા અને એની અંદર આપણે ફ્રેક્શનલ ટેસ્ટ મીલ કમ્પ્લીટ કર્યું હતું. ઓકે, એના પછી આવે છે alcohol test meal. In this case, the test meal in the form of 100 ml of 7% alcohol is administered. The response to alcohol test meal is more rapid and the test time can be reduced to 1.5 hours. પેલો જે આપણો ફ્રેક્શનલ ટેસ્ટ હતો એ કેટલા કલાકનો હતો? 2 કલાકનો. એક તો પહેલાં એને ભૂખ્યું રાખવાનું હતું પેશન્ટને, અને ભૂખ્યા રાખ્યા પછી દર 15 મિનિટે 2 કલાક સુધી આપણે એનું રાઇલ્સ ટ્યુબની અંદરથી સેમ્પલ લેતા રહેતા હતા. અહીંયા આલ્કોહોલમાં શું છે કે 1 કલાક આલ્કોહોલનો રેપિડ ટેસ્ટ થઈ શકે છે, એને આપણે અડધો કલાક બચાવી શકીએ છીએ એવી કન્ડિશનની અંદર. Clear specimen can be collected by this test and the free acidity level are relatively higher compared to FTM, that is fractional test meal. So અહીંયા શું કહેવા માંગે છે કે in this case the test meal in the form of 100 ml of 7% alcohol is administered. 7% આલ્કોહોલ ધરાવતો મીલ ને 100 ml જેટલું આપણે આપીએ છીએ. એટલે 100 mlની અંદર 7% આલ્કોહોલ રહેલું હોય એટલે કે 7 ml જેટલું કહી શકાય. 7 ml જેટલું આલ્કોહોલ રહેલું હોય એટલું આપણે લિક્વિડ ના કહેવાય, આલ્કોહોલ જ કહેવાય, બરાબર, આપીએ છીએ. સપોઝ બિયરની અંદર 7 to 9 જેટલું આલ્કોહોલ રહેલું હોય છે, બરાબર, પર્સન્ટેજ. યસ, તો એને 100 ml જેટલું આપણે પીવડાવીએ છીએ. તો the response to alcohol test meal is more rapid and the test time can be reduced to 1.5 hour. એ આપણે જોયું હમણાં કે ભાઈ અડધો કલાક આપણો બચી જાય એની અંદર. શું કહે છે પછી? ક્લિયર સ્પેસિમેન કેન બી કલેક્ટેડ બાય ધીસ ટેસ્ટ. તો આપણે જે આ કેમ ક્લિયર સ્પેસિમેન કીધું અહીંયા? પહેલાંમાં પણ આપણે ભૂખ્યા રાખીએ છીએ, અહીંયા પણ ભૂખ્યા રાખવાનું તો હોય જ છે, પણ પહેલાંની અંદર આપણે રાઈસ ગર્લ આપતા હતા અથવા તો પછી બીજું કંઈ એક્સેટ્રા અલગ અલગ ફૂડ આપતા હતા, બરાબર. પણ જ્યારે આપણે એસ્પિરેટ કરીએ ને તો પોસિબલ છે કે એ જ બધા ફૂડ કન્ટેન્ટ પણ પાછું આવતું હતું, તો એ સ્પેસિમેન આપણું ક્લિયર ના હોય. પણ જો અહીંયા આલ્કોહોલ આપેલું છે તો એવી કન્ડિશનની અંદર તો એના પેટની અંદર જસ્ટ આલ્કોહોલ જ છે, બીજું કંઈ છે જ નહીં. તો એવા કન્ડિશનમાં આપણને એ સ્પેસિમેન ક્લિયર મળશે. So clear specimen can be collected by this test and the free acidity level are relatively higher compared to FTM, બરાબર. ઓકે, હવે વાત આવે છે પેન્ટાગેસ્ટ્રીન સ્ટિમ્યુલેશન ટેસ્ટ. પેન્ટાગેસ્ટ્રીન સ્ટિમ્યુલેશન ટેસ્ટ. ઓકે, યસ, તો પેન્ટાગેસ્ટ્રીન is a synthetic peptide which stimulate the gastric secretion in manner similar to the natural gastrin. The test procedure adapted is as follow. પહેલાં ઉપરનો આ પેરેગ્રાફ એકવાર ક્લિયર કરો કે પેન્ટાગેસ્ટ્રીન ઇઝ સિન્થેટિક પેપ્ટાઇડ. ગેસ્ટ્રીન જેવો જ છે પણ સિન્થેટિક છે. સિન્થેટિક એટલે લેબોરેટરીમાં બનાવેલો, આપણે હ્યુમન મેડ છે. સો પેન્ટાગેસ્ટ્રીન ઇઝ અ સિન્થેટિક પેપ્ટાઇડ કે જે સ્ટિમ્યુલેટ કરે છે ગેસ્ટ્રીન જેવું સિક્રેશન કરે ને એવું જ આ પણ સ્ટિમ્યુલેટ. આપણે ઉપર જ વાત કરી કે HClનું સ્ટિમ્યુલેશન કોણ કરે? તો ગેસ્ટ્રીન કરે. તો અહીંયા આગળ ગેસ્ટ્રીન નોર્મલી નેચરલી પ્રોડ્યુસ નથી થતું, પણ આપણે પેન્ટાગેસ્ટ્રીન ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ જે પણ HCl સિક્રેટ કરાવડાવશે. નેચરલ ગેસ્ટ્રીન જેવું રિલીઝ કરતું હતું HCl, એવું ને એવું જ પેન્ટાગેસ્ટ્રીન પણ રિલીઝ કરશે, બરાબર. યસ, તો હવે શું કહે છે? ધ સ્ટમક કન્ટેન્ટ આર એસ્પિરેટેડ બાય રાઇલ્સ ટ્યુબ ઇન ફાસ્ટિંગ કન્ડિશન. એક તો પહેલાં જ્યારે ઉપવાસમાં છે ત્યારે આપણે સ્ટમક કન્ટેન્ટ એકવાર એસ્પિરેટ કરી દીધું. ધીસ ઇઝ રિફર્ડ ટુ એઝ અ રેસિડ્યુઅલ જ્યુસ. આને આપણે વધી રહેલો, છેલ્લે પડી રહેલો જ્યુસ કહીએ છીએ, ઉપવાસના અંતે પડી રહેલો જ્યુસ કહીએ છીએ.
The gastric juice elaborate for next 1 hour is collected, pulled which is represent the basal secretion. ઓકે, હવે શું કહે છે કે ધ ગેસ્ટ્રિક જ્યુસ ઇલોબરેટેડ ફોર ધ નેક્સ્ટ 1 hour ઇઝ કલેક્ટેડ એન્ડ પુલ્ડ વિચ રિપ્રેઝન્ટ ધ બેઝલ સિક્રેશન. હવે 1 કલાક સુધી આપણે એને કલેક્શન લઈએ છીએ ગેસ્ટ્રિક જ્યુસનું અને એને એઝ અ બેઝલ સિક્રેશન તરીકે નક્કી કરીએ છીએ. પછી શું કરવામાં આવે છે કે પેન્ટાગેસ્ટ્રિન is now given to stimulate the gastric secretion. See, આમાં ઉપરનામાં કન્ફ્યુઝ ના થતા. ઉપરનામાં છે ને પહેલાંમાં જે પેલું નહોતું કે ભાઈ 2 કલાક સુધી દર 15 મિનિટે કલેક્ટ કરવામાં આવે છે, એવું આમાં પણ એ રીતનું જ છે કે નેક્સ્ટ 1 hour સુધી, એટલે ધ ગેસ્ટ્રિક જ્યુસ ઇલેબરેટેડ ફોર, એટલે 1 કલાક સુધી દર 15 મિનિટે આ વસ્તુ કલેક્ટ કરતા હશે અને બધાનું જે ટોટલ છે ને એને એ લોકોએ બેઝલ સિક્રેશન તરીકે ગણાવ્યું છે. હવે આપણે પેન્ટાગેસ્ટ્રિન આપીએ છીએ 5 mg પર બોડી કિલો વેઇટ. સો સપોઝ 100 કિલોનો કોઈ માણસ છે તો એને 500 મિલીગ્રામ આપવાનું થશે પેન્ટાગેસ્ટ્રિન. સો યસ, પેન્ટાગેસ્ટ્રિન વિચ ઇઝ 5 મિલીગ્રામ પર બોડી કિલો વેઇટ ઇઝ નાઉ given to stimulate gastric secretion. The gastric juice is collected at 15-minute interval for 1 hour. એટલે આપણે પેન્ટાગેસ્ટ્રિન આપ્યા પછી ગેસ્ટ્રિક જ્યુસને 1 કલાક સુધી દર 15 મિનિટે કલેક્ટ કરવામાં આવે છે. ધીસ રિપ્રેઝન્ટ ધ મેક્સિમમ સિક્રેશન. આ મેક્સિમમ સિક્રેશન બતાવે છે. પેલું જે હતું ભૂખ્યા પેટે આપણે લીધું હતું એ બેઝલ સિક્રેશન, એટલે સૌથી ઓછામાં ઓછું સિક્રેશન હતું, અને જે પેન્ટાગેસ્ટ્રિન આપ્યા પછી 1 કલાકના અંતે જે આપણને ફાઇનલ પ્રોડક્ટ તરીકે જે મળે છે એ મેક્સિમમ સિક્રેશન બતાવે છે. Each sample of the gastric secretion collected is measured for acidity by titrating the sample with N10 NaOH to N/10 N/10 NaOH to pH 7.4. The end point may be detected by indicators or pH meter. ઓકે, એટલે ફાઇનલી એ લોકો શું કરે છે કે ઈચ સેમ્પલ ગેસ્ટ્રિક સિક્રેશન ઇઝ કલેક્ટેડ અને એની એસિડિટી માપવામાં આવે છે. પણ કઈ રીતે? તો ટાઇટ્રીન સેમ્પલ કોની જોડે ટિટ્રેટ કરવામાં આવે છે. ટિટ્રેટિંગ એટલે મિનિંગ પર્ટિક્યુલર મિક્સ કરો થતો હશે. બધા ફેન્સી વર્ડ લઈ આવો ને. અરે અચ્છા, ટાઇટ્રેટનું મિનિંગ, અરે ઓકે, ટાઇટ્રેટને એનું પ્રોસિજરને ટિટ્રેટિંગ કહેવાય છે. ઓકે, યસ. તો ધ એન્ડ પોઈન્ટ મે બી, હવે એની જોડે મિક્સ કર્યું, એને આપણે ટાઇટ્રેટ કર્યું. હવે ધ એન્ડ પોઈન્ટ મે બી ડિટેક્ટેડ બાય ધ ઇન્ડિકેટર, જેવા કે ફિનોલ રેડ ઓર ધ પીએચ મીટર દ્વારા એને માપવામાં આવે છે. બરાબર. હવે બેઝલ એસિડ આઉટપુટની વાત કરીએ કે જે આપણે શરૂઆતમાં લીધું હતું ને પેલું આપ્યા વગર, પેન્ટાગેસ્ટ્રિન આપ્યા વગર જે લીધું હતું એની વાત છે. તો બેઝલ એસિડ આઉટપુટ, દેટ ઇઝ BaO, refer to acid output millimole per hour under the basal condition, that is basal secretion. એટલે બેઝલ એસિડ આઉટપુટ કોને કહેવામાં આવે છે કે ભાઈ એસિડનો આઉટપુટ બેઝલ કન્ડિશનમાં કેટલો છે એને બેઝલ સિક્રેશન કહેવામાં આવે છે. એના પછી આવે છે મેક્સિમલ એસિડ આઉટપુટ, દેટ ઇઝ MaO, which represent the acid output millimole per hour after the gastric stimulation by pentagastrin, that is maximum secretion. બરાબર, નામ આપ્યા છે કે BaO એટલે કે જે ભૂખ્યા પેટે માપ્યું હતું એ, અને MaO જે જમ્યા પછી, એટલે જમ્યા ના કહેવાય પણ પેન્ટાગેસ્ટ્રિન આપ્યા પછી આપણે માપ્યું હતું એ વખતે મેક્સિમમ એને કીધું, મેક્સિમમ સિક્રેશન. સો ઇન નોર્મલ ઇન્ડિવિજ્યુઅલ BaO ઇઝ 4 to 10 મિલીમોલ પર અવર અને મેક્સિમમ એસિડ આઉટપુટ એ 20થી 50 મિલીમોલ પર આવર જેટલો હોવો જોઈએ. આપણને નોર્મલ વેલ્યુ આપી દીધી, એનાથી જે પણ આગું પાછું હોય એ પ્રમાણે આપણે નક્કી કરી શકીએ કે ભાઈ પ્રોબ્લેમ છે કે નહીં. ઓકે, હવે આવે છે ઓગમેન્ટેડ હિસ્ટામિન ટેસ્ટ મિલ. Histamine is a powerful stimulant of gastric secretion. The basal gastric secretion is collected for 1 hour.
બેઝલ ગેસ્ટ્રિક સિક્રેશન એટલે હવે તમને આઈડિયા આવી જવો જોઈએ કે ભૂખ્યા પેટે આપણે 1 કલાક સુધી જે બી ગેસ્ટ્રિક સિક્રેશન લેતા રહીએ છીએ, એસ્પિરેટ કરતા રહીએ છીએ રાઇલ્સ ટ્યુબની અંદરથી, એને કહેવાય છે બેઝલ સિક્રેશન. બરાબર? એટલે ઉપવાસના અંતે કે જ્યારે પેટમાં અંદર કશું જ કન્ટેન્ટ રહેલું નથી એવા ટાઈમે જે ગેસ્ટ્રિક સિક્રેશન કલેક્ટ કરવામાં આવે છે એને બેઝલ એસિડ આઉટપુટ કહેવામાં આવે છે અથવા તો બેઝલ ગેસ્ટ્રિક સિક્રેશન કહેવામાં આવે છે. યસ, તો હિસ્ટામિન એ બહુ જ પાવરફુલ સ્ટિમ્યુલેટ છે ગેસ્ટ્રિક સિક્રેશન માટે, અને એના માટે શું કરીએ છીએ આ ટેસ્ટ માટે, ઓગમેન્ટેડ હિસ્ટામિન ટેસ્ટ મિલ માટે, કે પહેલાં બેઝલ ગેસ્ટ્રિક સિક્રેશન કલેક્ટ કરવામાં આવે છે 1 કલાકનું, પછી હિસ્ટામિન આપવામાં આવે છે. પણ કેટલું? તો 0.04 મિલીગ્રામ પર બોડી કિલો વેટ. 100 કિલોનો જો માણસ હોય તો 4 મિલીગ્રામ પર બોડી કિલો વેટ આપણે આપીશું. યસ, તો હિસ્ટામિન ઇઝ એડમિનિસ્ટર્ડ સબક્યુટેનિયસલી એન્ડ એક મિનિટ આ શું છે? અચ્છા, ક્લિનિકલ કન્સેપ્ટ આપણે જોઈએ હમણાં. અને ગેસ્ટ્રિક કન્ટેન્ટ આર એસ્પિરેટેડ ફોર ધ નેક્સ્ટ 1 hour. પછી આપ્યા પછી 1 કલાક સુધી દર 15 મિનિટના ઇન્ટરવલ ઉપર આપણે એ જોતા રહીશું. ધ એસિડ કન્ટેન્ટ ઇઝ મેઝર્ડ ઇન ઓલ ધીસ સેમ્પલ. અગેન બધા સેમ્પલની અંદર આપણે એ રીતે ટેસ્ટ કરવાનો આવે છે. એના પછી આવે છે ઇન્સ્યુલિન ટેસ્ટ મિલ. ધીસ ઇઝ નોન એઝ અ હોલેન્ડર્સ ટેસ્ટ. ઇટ ઇઝ મેઇનલી ડન ટુ અસેસ ધ કમ્પ્લીટનેસ ઓફ વેગોટોમી એટલે કે વેગલ રિસેક્શનની વાત છે. યસ, ઓકે. Insulin 0.1 unit per kilo body weight is administered intravenously which causes hypoglycemia. એટલે કે કેટલું થઈ જાય બ્લડ ગ્લુકોઝ લેવલ? અબાઉટ 40 મિલીગ્રામ પર ડીએલ જેટલું થઈ જાય છે, યુઝ્યુઅલી વિધિન 30 મિનિટ ઇન નોર્મલ પર્સન. ઓકે, હવે જ્યારે આપણે ઇન્સ્યુલિન જ્યારે ઇન્ટ્રાવિનસલી જતું હોય ને તો એ બહુ જ ઇફેક્ટિવ રહેતું હોય છે. આપણે જે રૂટીનલી જે પેશન્ટોને જે ઇન્જેક્શનથી ઇન્સ્યુલિન આપતા હોઈએ છીએ સબક્યુટેનિયસલી હોય છે. બરાબર? એટલે એ સ્લો એબ્ઝોર્બ થતું હોય બોડીની અંદર. પણ જ્યારે આવી રીતે આઈવી આપતા હોઈએ તો આઈવીની અંદર એમનું બહુ જ ફાસ્ટ ઇફેક્ટ આવતી હોય છે. યસ, તો આપણે 0.1 યુનિટ પર બોડી કિલો વેટ, જો 100 કિલોનો માણસ હોય તો 10 યુનિટ પર બોડી કિલો વેટ આપીએ તો એવા માણસની અંદર તરત જ આપણને હાઇપોગ્લાયસેમિયા જોવા મળશે, કે જેમાં બ્લડ ગ્લુકોઝ લેવલ કેટલું થઈ જાય? 40 મિલીગ્રામ પર ડીએલ જેટલું થઈ જાય છે. કેટલા ટાઈમની અંદર? યુઝ્યુઅલી વિધિન 30 મિનિટ ઇન નોર્મલ પર્સન. હવે ઇફ વેગોટોમી ઓપરેશન ઇઝ સક્સેસફુલ, insulin administration does not causes any increase in acid output compared to basal level. જો વેગોટોમી કરેલી હોય તો એવા કન્ડિશનની અંદર ઇન્સ્યુલિન આપ્યા પછી એચસીએલના સિક્રેશનમાં કોઈ જ ફરક નહીં પડે. એટલે કે એસિડનો જે આઉટપુટ હતો એમાં કોઈ જ ફરક નહીં પડે, બેઝલ લેવલ જેટલું હતું એટલું ને એટલું જ રહેશે. This test has to be carefully performed since hypoglycemia is dangerous. સપોઝ વધારે અપાઈ ગયું તમારાથી ઇન્સ્યુલિન તો એવી કન્ડિશનની અંદર હાઇપોગ્લાયસેમિયા વધારે થઈ જાય અને પેશન્ટ કોમામાં પણ જઈ શકે અને ઘણી વખત ડેથ પણ થઈ શકે. બરાબર? ઇમરજન્સી મેજર લેવામાં ના આવે તોની વાત છે. ઓકે, એના પછી આવે છે ટ્યુબલેસ ગેસ્ટ્રિક એનાલિસિસ. So, in the traditional method of gastric analysis, a tube is invariably passed into the stomach to collect the gastric juice. આજે ઉપરના આપણે જેટલા બધા મેજર જોયા એ બધા જની અંદર આપણે રાઇલ્સ ટ્યુબ ઇન્સર્શન કરવું પડતું હતું. તો એ જ વસ્તુ કહેવા માંગે છે કે ઇન ધ ટ્રેડિશનલ મેથડ્સ ઓફ gastric analysis, a tube is invariably passed into the stomach to collect the gastric juice. This causes inconvenience to the subject. ઓબ્વિયસ વસ્તુ છે, તમે જ વિચારો તમારા નાકની અંદરથી એક ટ્યુબ નાખે કે જે સીધી તમારા પેટ અંદર સુધી જતી હોય તો એ નાખવું ઇટ સેલ્ફ ઇઝ અ ટ્રબલસમ ટુ પેશન્ટ ઓર સબ્જેક્ટ, યુ કેન સે, પેશન્ટ ના કહીએ તો એટલા માટે ધીસ કોઝિસ ઇનકન્વીનિયન્સ ટુ સબ્જેક્ટ. Recently, some tests involving tubeless gastric analysis have been developed. Such tests, however, are mostly useful for
પ્રિલિમિનરી સ્ક્રીનિંગ. હવે રિસન્ટલી ઘણા એવા ટેસ્ટ પણ શોધાયા છે ગેસ્ટ્રિક એનાલિસિસના કે જેની અંદર ટ્યુબલેસ ગેસ્ટ્રિક એનાલિસિસ કરી શકાય છે. સચ ટેસ્ટ however are mostly useful for preliminary screening. જે આપણે પ્રિલિમિનરી ટેસ્ટ કરતા હોય, શરૂઆતના ટેસ્ટ કરતા હોય એના માટે જવાબદાર એટલે હેલ્પફુલ છે. પછી જો વધારે પ્રોબ્લેમ કંઈ લાગે તો ફાઇનલ ના ડિટેક્શન માટે આગળ ફર્ધર ટેસ્ટ કરવા પડતા હોય છે. ઓકે, the principle of a tubeless gastric analysis involve administration of cation exchange resin that gets quantitatively exchanged with hydrogen ion of gastric juice. ઓકે, શું કહેવા માંગે છે ભાઈ કે આપણે એવી વસ્તુ આપીએ છીએ અંદર, એડમિનિસ્ટર કરીએ છીએ કે જેની અંદરથી એ HClની અંદર ગેસ્ટ્રિક જ્યુસની અંદરથી હાઇડ્રોજન આયન લઈ લેશે અને પોતાની અંદર રહેલો આયન પાછો નાખશે. ઓકે, અગેન જો શાંતિથી. ધ પ્રિન્સિપલ ઓફ ટ્યુબલેસ ગેસ્ટ્રિક એનાલિસિસ ઇન્વોલ્વ એડમિનિસ્ટ્રેશન ઓફ cation exchange resin that gets quantitatively exchanged with hydrogen ion of gastric juice. Quantitatively એટલે સપોઝ 10 હાઇડ્રોજન આયન ખેંચશે તો એ પોતાના 10 બીજા એવા કેટાયન પાછા આપશે, બરાબર. ધ રેઝિન ઇઝ ધેન એક્સક્રીટેડ ઇન્ટુ યુરિન which can be estimated for an indirect measure for gastric acidity. હવે એ વસ્તુ કન્ફર્મ છે કે જે રેઝિન આપણે એને આપેલું છે એના યુરિનમાંથી એક્સક્રીટ થઈ જશે. તો એના યુરિનની અંદરથી જેટલા હાઇડ્રોજન આયન આપણને મળશે એટલું એનું ગેસ્ટ્રિક એસિડિટીનું લેવલ આપણે મેજર કરી શકીશું. ઓકે, સો વેઇટ. જો સપોઝ અહીંયા આગળ 100 HCl પડ્યા છે, બરાબર. હવે આ 100 HCl પડ્યા છે અને આપણે અંદર બીજું એક રેઝિન એડ કરીએ છીએ, નાખીએ છીએ. તો એ રેઝિનમાં શું થશે, એ રેઝિનની એવી ક્વોલિટી છે કે એ HClમાંથી H પોતાની બાજુ લઈ લેશે અને એને બીજો કોઈ પણ, સપોઝ આપણે માની લઈએ કે K+ આયન આપી દે છે, બરાબર. અહીંયા તો એક આયન લઈ લીધો, એની સામે એક આયન પાછો આપી દીધો, તો 100 HCl પડ્યા છે ને તો આ રેઝિન 100 HCl 100 હાઇડ્રોજન પોતાની જોડે લઈ લેશે અને પછી એનું થશે શું, તો ભાઈ બ્લડની અંદર એ એબ્ઝોર્બ થઈ જશે. બ્લડની અંદર એબ્ઝોર્બ થશે, એ પછી કિડની દ્વારા ફિલ્ટર આઉટ થશે, ફિલ્ટર થઈને યુરિનની અંદરથી બહાર આવશે. તો આપણે શું માની શકીએ કે જો ભાઈ 100 હાઇડ્રોજન આપણને મળ્યા તેનો મતલબ કે ટોટલ 100 HCl ત્યાં આગળ રહેલું હશે. તો આ પ્રમાણે આપણે એનું એસિડિટી મેજર કરી શકીએ. ઓકે, અગેન જો ધ પ્રિન્સિપલ ઓફ ટ્યુબલેસ ગેસ્ટ્રિક એનાલિસિસ ઇન્વોલ્વ એડમિનિસ્ટ્રેશન ઓફ cation exchange resin that gets quantitatively exchanged with the hydrogen ion of gastric juice. The resin is then excreted into urine which can be estimated for an indirect measure of gastric acidity, એટલે કે concentration of hydrogen ion આપણે મેજર કરીએ છીએ. ઓકે, હવે શું કહે છે, ડાયગ્નેક્સ બ્લુ containing azure a resin is employed in the tubeless gastric analysis. ઓકે, એટલે કઈ આપણે રેઝિન કયું યુઝ કરીએ છીએ એ રીતની વાત કરી. ઓકે, હવે આવે છે એબનોર્માલિટીઝ ઓફ ગેસ્ટ્રિક ફંક્શન. યસ, increased gastric HCl secretion is found in Zollinger-Ellison syndrome કે જેની અંદર મેઇનલી શું હોય છે, ટ્યુમર ઓફ ગેસ્ટ્રિક સિક્રેટિંગ સેલ ઓફ ધ પેન્ક્રિયાસ. ઓકે, ગેસ્ટ્રિન સિક્રેટિંગ. ઓકે, હવે આ HClનું સિક્રેશન વધારે ક્યારે જોવા મળે, તો એ એક ડિઝીઝ છે કે જેમાં નું નામ કીધું આપણને ઝોલિન્જર-એલિસન સિન્ડ્રોમ, કે એની અંદર મેઇનલી થાય છે શું, તો ગેસ્ટ્રિન સિક્રેટ કરવાવાળા પેન્ક્રિયાઝના સેલનું ટ્યુમર થાય છે. એટલે કે ગેસ્ટ્રિનનું સિક્રેશન વધારે થશે. ગેસ્ટ્રિનનું કામ શું હતું, HClનું સિક્રેશન વધારવાનું,
બરાબર. તો આપણે ડાયરેક્ટ ગેસ્ટ્રિન નથી માપી શકતા, તો HCl માપીને આપણે એવું માપી શકીએ કે ઓકે HCl વધારે મળે છે ને તો એને સ્ટિમ્યુલેટ કરવાવાળો પણ વધારે સિક્રેટ થતો હોવો જોઈએ. તો ઓબ્વિયસલી ગેસ્ટ્રિન એને સિક્રેટ કરવાવાળો છે. ઓકે, તો એ કેમ વધારે સિક્રેટ થાય છે? તો પોસિબલ કોઝિસ ટ્યુમર ઓફ ગેસ્ટ્રિન સિક્રેટિંગ સેલ ઓફ પેનક્રિયાસ. ઓકે, બીજું છે ક્રોનિક ડિયોડિનલ અલ્સર, ગેસ્ટ્રિક સેલ હાઇપરપ્લેશિયા, એક્સેસિવ હિસ્ટામિન પ્રોડક્શન એક્સેટ્રા. બરાબર. ક્રોનિક ડિયોડિનલ અલ્સર હોય તો કઈ રીતે? તો એસિડ સિક્રેશન વધારે થાય છે, એના લીધે અલ્સર થતા હોય છે ડિયોડિનલ અલ્સરને. ઓકે, અને ગેસ્ટ્રિક સેલ હાઇપરપ્લેશિયા એટલે સેલનું ઇન્ક્રીઝ થઈ જવું સાઇઝમાં. બરાબર. સોરી, એ તો હાઇપરટ્રોફી કહેવાય. આમાં હાઇપરપ્લેશિયા એટલે સેલ મલ્ટિપલ એટલે વધી જાય છે, ક્રમ એના ક્વોન્ટિટેટિવલી ઇન્ક્રીઝ થઈ જાય છે. સો એના લીધે પણ ગેસ્ટ્રિક પેલું HClનું સિક્રેશન વધી જાય છે. એના સિવાય બીજું શું છે કે હિસ્ટામિન પ્રોડક્શન વધી જતું હોય. તો હિસ્ટામિન પ્રોડક્શન આપણે જોયું કે હિસ્ટામિન એકદમ સ્ટ્રોંગલી એને HCl સિક્રેટ કરવા માટેનો જવાબદાર પરિબળ છે. તો એ પણ પોસિબલ કોઝ હોઈ શકે. A decrease in gastric HCl is observed in the gastritis, gastric carcinoma, pernicious anemia, etc. ઓકે, સો અહીંયા આગળ આપણું ગેસ્ટ્રિક એનાલિસિસ, ગેસ્ટ્રિક ફંક્શન ટેસ્ટ કમ્પ્લીટ થાય છે. ઓકે, એના પછી આવે છે અધર ઓર્ગન ફંક્શન ટેસ્ટ. વેઇટ, પહેલાં છે ને આપણે આ પણ જોઈ લઈએ. યસ, ક્લિનિકલ કન્સેપ્ટની વાત છે. તો ઉપર એક વખત ફટાફટ નજર ફેરવી લઈશું. ધ ઇમ્પેરમેન્ટ in the function of any organ in body will adversely influence the health of organism, which is basic thing. બરાબર, કે કોઈ પણ ઓર્ગનની અંદર કંઈ પણ પ્રોબ્લેમ થશે તો આખું ઓર્ગેનિઝમની હેલ્થ ખોરવાશે. Organ function tests are the laboratory tools to biochemically evaluate the working of given organ. એટલે આ કાઇન્ડ ઓફ ઇન્ટ્રોડક્શન જેવું આપ્યું છે કે ભાઈ ઓર્ગન ફંક્શન ટેસ્ટ કઈ રીતનું એ ઇમ્પોર્ટન્ટ છે, કઈ રીતે. બરાબર, તો આપણે લેબોરેટરીની અંદર એ ઇવેલ્યુએટ કરે છે કે ભાઈ કયો ઓર્ગનમાં પ્રોબ્લેમ થયેલો છે. Acute viral hepatitis is associated with elevated alanine transaminase, aspartate transaminase and bilirubin, જે આપણે ઉપર જોઈ ગયા. Increase in serum gamma glutamate transpeptidase is observed in biliary obstruction and alcoholism. A combination of laboratory investigation instead of a single one are commonly employed in assessing organ function. આપણે કોઈ એક ટેસ્ટ કરાવડાવીએ એના કરતાં કોમ્બિનેશનની અંદર જો ટેસ્ટ કરાવડાવીએ અને બધા જ ટેસ્ટ એક જ બાજુ સજેસ્ટ કરે તો આપણે એ ઓર્ગન ફંક્શન ટેસ્ટ પ્રોપરલી અસેસ કરી શકીએ છીએ. આગળ, કિડની ફંક્શન કેન બી એક્યુરેટલી અસેસ બાય ક્લિયરન્સ ટેસ્ટ મેઝરિંગ ગ્લોમેરુલાર ફિલ્ટ્રેશન રેટ, દેટ ઇઝ GFR. આપણે ઉપર જોયું એ જ પ્રમાણે. ધ રિડક્શન ઇન ક્લિયરન્સ રિફ્લેક્ટ ધ renal damage. Zollinger-Ellison syndrome, a tumor of gastrin secreting cell of pancreas, is associated with the increased gastric HCl production. Okay, it's kind of summary. Okay, તો હવે આપણે આગળ જોઈએ છે અધર ઓર્ગન ફંક્શન ટેસ્ટ. યસ, તો pancreatic function test. The pancreas is a specialized organ with exocrine and endocrine function. The endocrine function are discussed under the topic of diabetes mellitus. એ આપણે જોઈશું પછી. બરાબર, પેનક્રિયાસ બી આપણે જોઈ ગયા છે ફિઝિયોલોજીની અંદર. Yes, so the exocrine function involve synthesis of pancreatic juice containing several enzymes કે જે ડાયજેશન માટે જરૂરી છે ફૂડના. બરાબર, અને બીજું છે એની અંદર હોય છે બાયકાર્બોનેટ રહેલો હોય છે. બરાબર, આપણે આ પણ ડાયજેસ્ટિવ સિસ્ટમની અંદર ભણી ગયા છે કે ભાઈ એની અંદર બાયકાર્બોનેટ હોય છે એટલા માટે ડિયોડિનમની અંદર જ્યારે HCl વાળું પ્રોડક્ટ આવે છે એટલે કે ફૂડ આગળ સ્ટમકમાંથી આવે છે તો બાયકાર્બોનેટ એને ન્યુટ્રિલાઇઝ કરવા માટે હેલ્પ કરે છે. એટલે ન્યુટ્રિલાઇઝ કરે છે ને ન્યુટ્રિલાઇઝ થઈ જાય તો એના લીધે ડિયોડિનલની વોલ ડેમેજ થતી નથી. ઓકે, યસ, તો અગેન ધ exocrine function involves the synthesis of pancreatic juice containing several enzymes જેવા કે digestive juice અને bicarbonate. The major enzyme of pancreatic juice are trypsin, chymotrypsin,
ઇલાસ્ટેઝ, કાર્બોક્સીપેપ્ટિડેઝ, એમાઇલેઝ અને લાઇપેઝ. Okay, pancreatic enzyme in serum amylase and lipase measurement are commonly employed to assess the pancreatic function. બરાબર, એ બેના કોમન છે. એમાઇલેઝ અને લાઇપેઝ એ પેન્ક્રિયાટિક જ્યુસના મીન્સ સિક્રિશન, કોમન સિક્રિશન છે. તો એનું સિરમની અંદર લેવલ કેટલું છે એ પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ પેન્ક્રિયાસ કઈ રીતનું ફંક્શન કરે છે. એ કોમનલી યુઝ થાય છે. Serum amylase and lipase measurement are commonly employed to assess the pancreatic function. Both these enzyme activities are elevated in acute pancreatitis, obstruction in intestine and or pancreatic duct. બરાબર, ક્યારે આપણને એમાં વધારો જોવા મળે છે તો એને એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ થયું હોય તો, ઓબ્સ્ટ્રક્શન થયું હોય તો, પણ ક્યાં આગળ ઓબ્સ્ટ્રક્શન ઇન ઇન્ટેસ્ટાઇન એન્ડ ઓર પેન્ક્રિયાટિક ડક્ટ જોડે જોડે થયું હોય અથવા તો એકલું થયું હોય પેન્ક્રિયાટિક ડક્ટમાં તો પણ આપણને પેન્ક્રિયાટિક એન્ઝાઇમ વધારે જોવા મળે. પણ એની અંદર બી સ્પેસિફિકલી કયાની વાત કરી છે? સીરમ એમાઇલેઝ અને લાઇપેઝની. ઓકે, સો આ પેન્ક્રિયાઝનું પત્યું. પછી એના પછી આવશે થાઇરોઇડ ફંક્શન ટેસ્ટ. આ તમે બહુ કોમનલી જોતા હો છો, બરાબર, અને કરાવશો બી ખરા. યસ, તો TFT કહે છે એને, બરાબર, થાઇરોઇડ ફંક્શન ટેસ્ટ. યસ, તો થાઇરોઇડ ગ્લેન્ડ પ્રોડ્યુસીસ 2 પ્રિન્સિપલ હોર્મોન, દેટ ઇઝ થાઇરોક્સિન એટલે કે T4 અને ટ્રાયઆયોડોથાઇરોનાઇન વિચ રેગ્યુલેટ ધ મેટાબોલિક રેટ ઓફ ધ બોડી, T3 અને T4. બરાબર. The laboratory tests employed for the diagnosis of thyroid function test are described in chapter 19 on the hormones. ઓકે, એ આપણે જોઈએ છે પછી. ના, એ નહીં આવે ડિટેલમાં, કારણ કે એ આપણે ફિઝિયોલોજીની અંદર આ વસ્તુ આવી જશે. પણ હું તમને અત્યારે એમને એમ કહું છું કે થાઇરોઇડ ફંક્શન અહીંયા ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. ઓકે, યસ, તો થાઇરોઇડ ફંક્શનની અંદર મેઇન વસ્તુ શું આવે છે? આપણે આની અંદર તો T4 અને T3નું જ કીધું, બટ એના સિવાય TSH પણ કરાવતા હોઈએ છીએ. TSH સ્ટેન્ડ ફોર થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. બરાબર, કેમ? કારણ કે પ્રોબ્લેમ જોવા માટે કે ભાઈ પ્રોબ્લેમ થાઇરોઇડમાં છે કે પછી આગળથી પ્રોબ્લેમ છે એ વસ્તુ જોવા માટે. એટલે કે પ્રોબ્લેમ થાઇરોઇડ ગ્લેન્ડમાં છે કે ભાઈ એને આગળથી મેસેજ જે આવે છે સિક્રેટ કરવાવાળો કે એમાં છે, આગળથી મેસેજ ક્યાંથી આવે છે, TSH સિક્રેશન ક્યાંથી થતું હોય તો ડન બાય ધ પિચ્યુટરી ગ્લેન્ડ. બરાબર, તો એના ઉપરથી પણ ખબર પડે કે જો પહેલું સ્ટિમ્યુલેશન જ ઓછું છે તો ઓબ્વિયસલી એમાં થાઇરોઇડનો કોઈ પ્રોબ્લેમ હશે નહીં. એના ઉપરથી આપણે એવું જોઈ શકીએ કે ભાઈ થાઇરોઇડમાં પ્રોબ્લેમ છે કે આગળ પ્રોબ્લેમ છે. બરાબર, યસ, તો અહીંયા આગળ ઓર્ગન ફંક્શન ટેસ્ટ કમ્પ્લીટ થાય છે. કંઈ પણ ક્વેશ્ચન, કંઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટ સેક્શનમાં નીચે લખજો, ઓર એલ્સ ડાયરેક્ટલી બી કહી શકો છો. બરાબર, અને બીજું શું હતું? યસ, બીજું ઇમ્પોર્ટન્ટ એ માટે કહું છું કે આ ચેપ્ટર ધ્યાનથી એટલા માટે વાંચજો, સમજજો, કારણ કે આ પ્રેક્ટિકલ લાઈફની અંદર તમને બહુ જ એટલે મેક્સિમમ યુઝ થશે એક રીતે કહી શકો તો. અને તમે પોતે કદાચ નહીં કરાવડાવો, તમારે બી કરાવડાવવાના તો થશે જ રિપોર્ટ, પણ ઇફ સપોઝ તમે નહીં બી કરાવડાવો ને તો એટલે મીન્સ પ્રેક્ટિસમાં બેસતા પહેલાં તમે રિપોર્ટ સજેસ્ટ નહીં કર્યા પણ રિપોર્ટ કરાવીને ભલે આપણા રિલેટિવ્સ કે કોઈ પણ પેશન્ટ કે વોટેવર કોઈ પણ માણસ એ ડૉક્ટર જોડે બધી સલાહ લઈને પણ આવ્યું હશે, ડૉક્ટરે બધું સમજાવ્યું પણ હશે કે આવું છે, એ છતાં તમને આઈને રિપોર્ટ તો બતાડશે જ કે જો મારા આ રિપોર્ટ આવ્યા છે, શું કરવું હવે આગળ એમ. એટલે એ લોકોને વેરિફિકેશન જોયું, એમાં કે ખોટું નથી, એટલે એ લોકો આપણાથી પેલું ટેસ્ટ કરવા માંગે છે એવું નથી, બટ કોઈ પણ પેશન્ટ હોય એમને ડબલ જગ્યાએથી વેરિફિકેશન મળે તો આમ કન્ડિશનમાં સંતોષ થાય એ રીતની વાત છે. સો એટલા માટે ઓર્ગન ફંક્શન ટેસ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ધ્યાનથી પોસિબલ હોય તો 2 વાર વાંચજો. ઓકે, મિલતે હૈ નેક્સ્ટ ટાઈમ. ટિલ દેન બાય બાય.